नवनियुक्त भूपेन्द्र भाई पटेल भारतीय जनता पार्टी नेतृत्व की सरकार नी आ प्रथम सरकारी प्रेस कॉन्फरन्स ऑफिशियली में आप सौ पत्रकार मित्रों स्वागत है। अमरा सीनियर स्पीकर तरीके सफलतापूर्वक जमने विधानसभा में काम करू है, मंत्री पण रही चूक्या है, एवं आदरणीय राजेन्द्र भाई आपनी समक्ष आजनी कैबिनेट बैठक महत्वपूर्ण जो निर्णय अगाउ कैबिनेट बैठक मिली थी त्यारे स्वाभाविक है कि पहली बैठक थी एटले केटलाक निर्णय संदर्भी आजनी बैठक में ज आ बधा निर्णय लेवाना है। त्यारे राज्यना हित में राज्यना मुख्यमंत्री भूपेन्द्र भाई पटेले खूब चर्चाओं माननीय मंत्रीशीओनी पण वातो ए बधाना अंते महत्वना कही शकाय एवा निर्णयों लोकोना हितार्थे खास करीने हमणां ज भारे वरसाद आपणे जाणीए छीए के जामनगर जूनागढ़ ने राजकोट जिल्लामां आव्यो छे त्यारे सौ प्रथम मुख्यमंत्री तरीके जयरे राज्यनी जनताए भारतीय जनता पार्टी ने आशीर्वाद आप्या छे त्यारे मुख्यमंत्री तरीके शपथ लीधा पछी सौ प्रथम वार लोकोनी वाहरे आखू एमनो पहेलो ज मुलाकात असरग्रस्त विस्तार में जईने माननीय मुख्यमंत्री श्री भूपेन्द्र भाई पटेले करी अधिकारीओनी समीक्षा करी तरत ज त्यां टीमो पण मोकली अने सर्वे पण हाथ धर्या। आपणे जाणीए छीए कि घणा समयथी अलग अलग प्रकारे धाराधोरणो ए सहायना होय छे। मने आनंद छे कि त्यां जईने अने जे काई अधिकारीओ पासेथी अमारा माननीय त्यांना मंत्रीश्री पूर्व मंत्री आदरणीय फळदु साहेब होय, हालना कृषि मंत्री भाई श्री राघवजी भाई हकूभाई, त्यांना अमारा एमपी श्री बधानी लागणी स्वाभाविक राजकोटना पण बधा ज मंत्रीश्रीओ अने प्रतिनिधिओनी लागणी हती ए प्रमाणे केटलोक वधारो जे माननीय मुख्यमंत्रीशीए निर्णय कर्यो छे ए आपनी समक्ष मूकुं छूं। कारण के घणा समयथी आ प्रकारे जरूरियात होय अने धाराधोरण सहायना ए ओछा वत्ता होय छे आप पण जाणो छो, पण साच अर्थमां एने मददरूप थवानो प्रयास ए भारतीय जनता पार्टीनी भूपेन्द्रभाईनी नेतृत्वनी सरकारे ए कर्यो छे अने मने खुशी छे आ जे घटना अथवा तो जे आफत आवी छे एने आपणे पहोंची शकवाना नथी, पण आफतमां राज्य सरकार तरीके एने मदद करवानो एक सहायरूप थवानो ने फरકત બેઠા કરવાનો એ ભાવ એ જવાબદારી સરકારની હોય છે ત્યારે એ સુપેરે નિભાવી અને સૌથી પહેલો નિર્ણય એ કેબિનેટ બેઠકની અંદર અસરગ્રસ્ત વિસ્તારમાં જે નુકસાની થઈ છે હજી બાકીના ખેતી વિષયક જે બાબતો છે એના સર્વે ચાલી રહ્યા છે તો ઝડપથી એના સુધારા કરીને પણ નિર્ણય કર્યા છે। ઘર વખરી જે 3800 રૂપિયા હતી એમાં 3200 વધારો કરીને 7000 પ્રમાણે એ ઘરવખરી જેમની નુકસાન થયું છે એમને પણ આપવાનો નિર્ણય આજે થયો છે। ખાસ કરીને જ્યારે વરસાદ હોય છે ત્યારે પૂરની સ્થિતિમાં આપણે જાણીએ છીએ કે નદીની આસપાસ અથવા નીચાણવાળા વિસ્તારમાં ખૂબ ગરીબ માનપેટીઓ રડતા હોય એવા લોકો રહેતા હોય છે, તો એવા ઝૂંપડામાં રહેતા લોકો જે પણ એક આપણા બધાનો સમાજનો ભાગ છે એને પણ સહાયમાં વધારો એ કર્યો છે। 4100 રૂપિયા મળતા તેમાંથી 6900નો વધારો કરીને 10000 રૂપિયાની સહાય લેવાનો નિર્ણય એ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈએ કર્યો છે। પાકા મકાન અંશતઃ જે નુકસાન પામ્યા છે એમાં 5200 રૂપિયા એ ભૂતકાળમાં સહાય મળતી હતી એમાં પણ વધારો કરીને 9800 રૂપિયા જેટલો વધારો કરીને 15000 રૂપિયા એ પણ નિર્ણય લીધો છે। અંશતઃ કાચા મકાનો જે 3200 પહેલાં સહાય મળતી હતી એમાં પણ 6800 રૂપિયાનો વધારો કરીને હવેથી 10000 રૂપિયાની સહાય એ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈએ નિર્ણય લીધો છે। કેટલ શેડ એ 2100 રૂપિયા ભૂતકાળમાં હતા ત્યારે 2900 રૂપિયાનો વધારો કરીને 5000 રૂપિયા જેટલી રકમ એ નિર્ધારિત થઈ છે। પશુ
મૃત્યુ સ્વાય આપણે જાણીએ કે ગામડાની અંદર ખેતી વિષયક અને પશુપાલનને પ્રોત્સાહન આપવાનું કામ એ આદરણીય નરેન્દ્રભાઈએ આ રાજ્યમાં મુખ્યમંત્રી બન્યા ત્યારથી એક પૂરક રોજગારી મળે એમના માટેનો મહત્ત્વનો નિર્ણય એ પહેલી વખત ગુજરાતમાં નરેન્દ્રભાઈની સરકારમાં અનેક નિર્ણયો લેવાના એમાં એના પણ પ્રોત્સાહન મળે ખેતીને જ લાગે વળગે છે ગામડાને જ લાગે વળગે છે એવા આ બધા જ નિર્ણયોમાં એક ખૂબ મહત્ત્વનો કહી શકાય એવો નિર્ણય એ દૂધાળા પશુ જે 3 પશુઓની મર્યાદામાં 30,000ની સહાય ભૂતકાળમાં હતી 20,000 રૂપિયા જેટલી માતબાર રકમનો વધારો કરીને 50,000 રૂપિયા એ નિર્ધારિત કરવામાં આવે છે એટલું જ નહીં પશુની સંખ્યા 3 હતી એમાં પણ વધારો કરીને રાજ્યએ જ્યારે નક્કી કર્યું છે ભારતીય જનતા પાર્ટીની સરકારે કે પશુપાલન પ્રવૃત્તિ પણ વધે આપણા રાજ્યમાં ડેરીનો ઉદ્યોગ પણ વધ્યો છે તો એ પ્રમાણે 5 પશુ 3ના બદલે એની સંખ્યામાં પણ વધારો કરીને 5 પશુ જે દૂધાળા ઢોર છે એની મર્યાદાઓ વધારીને 50,000 રૂપિયા આપવાનું નક્કી કર્યું છે સમય પ્રમાણે અલગ અલગ એડિશન પણ કરવું પડતું હોય છે મને સાંભળતો નથી ઘણા સમયથી કે એ પ્રકારે ઘેટા બકરા ખૂબ નાના લોકો માલધારી સમાજના લોકો અન્ય લોકો જે એમાંથી પણ પોતાનું પેટિયું એ રળતા હોય છે ત્યારે ઘેટા બકરામાં 3,000 રૂપિયા પશુ દીઠ મેક્સિમમ 30ની સંખ્યામાં હતું એ અત્યાર સુધી આપતા હતા આજની કેબિનેટની બેઠકમાં નિર્ણય કર્યો છે કે 5,000 રૂપિયા એટલે કે 2,000 રૂપિયાનો વધારો એ પણ ત્યાંના અમારા સ્થાનિક સૌ આગેવાનો માની રાઘવજીભાઈએ પણ એમાં એ વિશેષ આ બધી સહાયમાં રજૂઆતો કરેલી ફળદુ સાહેબ આદરણીય હકુભા અને ત્યાંના અમારા એમપી બેન શ્રી પૂનમબેન અમારા સૌ આગેવાનોએ પણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ પણ રજૂઆતો કરીને સામાન્ય સમાજમાંથી આવી હતી ત્યારે આ મહત્ત્વના કહી શકાય એવા ઐતિહાસિક નિર્ણય મદદરૂપ થવાના નિર્ણય આદરણીય ભૂપેન્દ્રભાઈએ પહેલી જ રાજ્યની મંત્રીમંડળની બેઠકમાં આ સહાયના ધોરણો વધારીને ભારતીય જનતા પાર્ટીનું સમાજ માટેનું કમિટમેન્ટ કામ કરવાની અમારી તત્પરતા અને લોકોએ જ્યારે ભરોસો મૂક્યો છે ત્યારે એમાં અમારે એમને સધિયારો આપવાનો એક પ્રયાસ એ ભૂપેન્દ્રભાઈની ભાજપની અમારી સરકારે કર્યો છે ત્યારે હું એમને આવકારું પણ છું અનેક નિર્ણયો આપણે જાણીએ છીએ કે સમય પ્રમાણે ઝડપ અને ગતિથી પ્રતિનિધિઓને પણ લોકોના કામ હોય છે ત્યારે એ ઝડપથી થાય એવા પણ નિર્ણયો એ જાહેર કર્યા છે અત્યારે તમામ નિર્ણયોને હું આવકારીને રાજ્યની હિતમાં